Okay, so let's continue with place of supply of service. Okay, આપણે place of supply એ વાળું ચેપ્ટર ભણી રહ્યા છે. This is going to be lecture number 3. Yes. Okay, first lecture માં આપણે લોકો place of supply એના basic points, કોને interstate કોને intrastate કહેવાય, continental shelf territorial waters એ આપણે લોકો સમજ્યા. એ પછી આપણે લોકો place of supply of goods નો ટોપિક શરૂ કર્યો. Then સેકન્ડ લેક્ચર એટલાની પહેલાના લેક્ચરની અંદર આપણે લોકોએ પ્લેસ ઓફ સપ્લાય ઓફ ગુડ્સ રિલેટેડ અંદરથી બધું વાંચ્યું, નાનો મોટો બધા ટોપિક્સ ક્લિયર કર્યા. એ પછી પ્લેસ ઓફ સપ્લાય ઓફ સર્વિસ શરૂ કર્યું. પ્લેસ ઓફ સપ્લાય ઓફ સર્વિસમાં સૌથી પહેલો મેં સેકન્ડ લેક્ચરમાં તમને સમજાવ્યું that was a general rule which is if recipient is a registered person then location of such recipient. બરાબર ને, recipient registered person છે તો location of the recipient will be what? By place of supply. But if my recipient is not a registered person, okay, તો એ other કેસમાં હું ક્યાં જઈશ તો કે મારે એ જોવાનું કે address of the recipient is available in my records. If the answer is yes, તો place of supply is equal to location or you can say address of the recipient. And if address of the recipient is not available on records, so place of supply is equal to location of service provider, એટલે કે જે supplier of service છે એ. એટલું સમજ્યા. એ પછી આપણે લોકોએ place of supply એનું એનાલિસિસ રીડ કરી લીધું. એની પછી place of supply of services સ્પેશિયલ કેસીસ શરૂ કર્યા. પેલો જનરલ રૂલ હતો. જનરલ રૂલ ત્યારે એપ્લિકેબલ થાય કે જ્યારે કોઈ સ્પેશિયલ કેસમાં આપણે ફોલ ના થતા હોઈએ. જો કોઈ સ્પેશિયલ કેસમાં આપણે ફોલ થઈએ તો પછી જનરલ રૂલ એપ્લાય નહીં થાય. સ્પેશિયલ કેસમાં મેં મહેનત કરી છે થોડીક કે તમને અલગ અલગ જે એકબીજાના સાથે કનેક્ટેડ સ્પેશિયલ કેસીસ છે એને હું લોજિકલી આમ એક ચાર્ટમાં ભેગા કરીને તમને સમજાવું. યસ, તો એમાં પહેલો પાર્ટ 1 વાળો જે ચાર્ટ હતો એની અંદર આપણે ત્રણ ટાઈપની સર્વિસીસ સમજ્યા. એક હતું સર્વિસીસ ઇન રિલેશન ટુ ઇમોવેબલ પ્રોપર્ટી ઓર યુ કેન સે લોજિંગ એકોમોડેશન ઇન અ હોટેલ, ગેસ્ટ હાઉસ, બોટ, વેસલ એટસેટ્રા. ઓકે, તો એની અંદર આપણે શું સમજીએ તો કે ભાઈ પ્લેસ ઓફ સપ્લાય ઇઝ ઇક્વલ ટુ લોકેશન ઓફ ધેટ ઇમૂવેબલ પ્રોપર્ટી ઓર બોટ ઓર વેસલ. હા, એક્સેપ્શન ઇફ ઇટ ઇઝ સિચ્યુએટેડ આઉટસાઇડ ઇન્ડિયા તો ધ પ્લેસ ઓફ સપ્લાય ઇઝ લોકેશન ઓફ રિસિપિયન્ટ. નહીતર ખોટે ખોટું ઓલું એક્સપોર્ટ ગણાઈ જાય ને એ લોકો જીએસટી માંથી બચી જાય કદાચ, એટલા માટે એમણે આવું રાખ્યું છે. સી આ રૂલ બધે નથી, બધી સર્વિસીસમાં રૂલ નથી. જ્યાં હું લખાવું ત્યાં જ છે. બાકી ઘણે જો આઉટસાઇડ ઇન્ડિયા છે તો એ પછી ઇમ્પોર્ટ એક્સપોર્ટ નો ટોપિક થઈ જશે જે આપણા કોર્સની મેટર નથી. યસ ઓર નો? ઓકે. અને પછી એક બાકી હતું એને રિલેટેડ રૂલ 4 if it is in more than one state or union territory then place of supply proportionally will be determined according to rule 4. જે હું આજે ભણાવીને શરૂઆત કરીશ આજના લેક્ચરની. એ પછી બીજું સમજ્યા સર્વિસીસ ઇન રિલેશન ટુ રેસ્ટોરન્ટ, કેટરિંગ સર્વિસીસ, પર્સનલ ગ્રૂમિંગ, ફિટનેસ, બ્યુટી ટ્રીટમેન્ટ, હેલ્થ સર્વિસ. આ બધાની અંદર પ્લેસ ઓફ સપ્લાય ઇઝ પ્લેસ વેર the services actually performed. Services are actually performed. આટલું ડન. અને સર્વિસીસ બાય વે ઓફ એડમિશન ટુ એન ઇવેન્ટ પાર્ક ઓર સ્પેશિયલ પ્લેસીસ. જો ઇવેન્ટ મેનેજમેન્ટની સર્વિસ નથી, ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવાની સર્વિસ નથી, આજે ભણાવવાનો છું. આ હતું એડમિશન ટુ એન ઇવેન્ટ. બેમાં ડિફરન્સ છે. યસ ઓર નો? આ ખાલી એન્ટ્રી લેવાની એને જ સર્વિસ કહેવાય. ઈ આપણને અંદર એન્ટ્રી આપે છે ઈ સર્વિસ છે. પહેલામાં હું ઇવેન્ટ બનાવી દઉં છું, ઇવેન્ટ ઊભું કરું, આખું મેનેજ કરી દઉં છું. પહેલા તમારા લગ્ન માટે નામને તેમની અમે કરી દીધું, તમારું મોટું કંઈક ફંક્શન છે અમે ઓર્ગેનાઇઝ કરી દીધું, તમારી ટીમ પાર્ટી કોકની કંપનીની મોટી પાર્ટી છે અમે ઓર્ગેનાઇઝ કરી, એને ઇવેન્ટ કહેવાય. ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવાની સર્વિસ છે. આ છે કે એક ઇવેન્ટ ઓલરેડી ઓર્ગેનાઇઝ છે જ, એમાં તમને એડમિશન આપવું. અગેન પ્લેસ ઓફ સપ્લાય ઇઝ ઇક્વલ ટુ પ્લેસ વેર ધ ઇવેન્ટ ઇઝ હેલ્ડ ઓર પાર્ક એટસેટ્રા ઇઝ સિચ્યુએટેડ. આટલું ડન? બધાને સમજ પડી? ઓકે. હવે જે છે મેં તમને કીધું એમ કે સર્વિસીસ ઇન રિલેશન ટુ ઇમોવેબલ, આ ત્રણેયના આપણે એનાલિસિસ રીડ કર્યા છે. સર્વિસીસ ઇન રિલેશન ટુ ઇમોવેબલ પ્રોપર્ટી, લોજિંગ, એકોમોડેશન ઇન હોટેલ, ગેસ્ટ હાઉસ, બોટ, વેસલ, જે ફર્સ્ટ સ્પેશિયલ કેસ હતો એને રિલેટેડ આજે મારે રૂલ 4 સમજાવવાનો છે. સી, હું ઈઝીલી છે ને એક ચાર્ટ બનાવીને ઈ તમને કહું, તમને મજા આવે સર બધા ચાર્ટ બનાવ્યા, પણ પછી તમારું કામ શું થશે ખબર? તમારે બધા કેટલાય બધા ચાર્ટ આવી જશે તમારી પાસે, જેને કારણે મેઇન પોઈન્ટ જે છે ને, જે મેઇન મુદ્દાની વાત, એ કદાચ ભૂલાઈ જાય એવું થાય. અને આ રૂલ 4 છે ને 4, 5 હજી 6 એવી રીતે છે. એટલે એવા રૂલ્સ ઘણા છે. એમાં એક છેલ્લે એડવર્ટાઇઝમેન્ટ સર્વિસ બનાવી જ ને, એમાં એટલા રૂલ્સમાં એટલી બધી મેટર છે કે આવી એડવર્ટાઇઝમેન્ટ હોય તો આમ, આવી એડવર્ટાઇઝમેન્ટ હોય તો આમ, આવી એડવર્ટાઇઝમેન્ટ ટુ ગવર્નમેન્ટ એવું છે. તો એમાં અલગ અલગ જગ્યાએ એડવર્ટાઇઝમેન્ટ કરતા રહેવું, એનો ચાર્ટ બની શકે.
એ બધી વસ્તુ પણ તમને એક વસ્તુ ખબર પડી જશે કે આ બધું છે ને એ કંઈક લોજિકના બેઝડ છે. એ જેટલા રૂલ્સ હશે ને એટલે એ છે ને આપણે 2 વાર આગલે દિવસે મોડ્યુલમાં એના એક્ઝામ્પલ સાથે જ વાંચવાનું રાખશું. તો એ તમે કહેશો તો હું તમને કંઈક લખાવીશ, પણ અત્યારે આપણે રૂલ 4 જે છે એ મોડ્યુલમાંથી કવર અપ કરીએ છીએ, રાઈટ? સો પેજ નંબર 4.29 મળ્યું બધાને? Immovable property or boat or vessel located in more than one state or union territory. Immovable property, boat, vessel જે છે તમારી એક કરતા વધારે સ્ટેટમાં, વધારે યુનિયન ટેરિટરીઝમાં લોકેટેડ છે. સર એવું કેવી રીતે બની શકે? ઘણી બધી રીતે બની શકે. એક એક્ઝામ્પલ તમને સિમ્પલી આપું તો તમે કોઈક લેટ્સ સે તમે ક્લબ મહિન્દ્રા કરીને છે, એમાં તમે પૈસા ભર્યા. ઈ ક્લબ મહિન્દ્રા વાળા હોલિડે હોમ્સ બધા બહુ એવી સર્વિસીસ, બહુ મોટા મોટા રિસોર્ટ્સ ટૂંકમાં એમના છે. તમે એમને કીધું કે ભાઈ મારે આવી રીતે સાઉથનું એક પેકેજ સેટ કરવાનું છે, બોલો કેટલા રૂપિયા થશે નામને તેમને. તો એણે તમને કીધું કે ભાઈ જો તમને અમે થોડાક દિવસ અહીંયા આગળ ચેન્નઈ પાસે આમ રાખશું, અહીંયા આમ રાખશું, 1-2 દિવસ તમને કેરેલામાં, તમને પુઆર આઇલેન્ડમાં મૂકશું, બરાબર ને, 1-2 દિવસ તમને એલએપી માં હાઉસ બોટ કરાવશું. આમ બધે એણે ટૂંકમાં થોડુંક તમને ચેન્નઈ આપ્યું પ્લાનમાં અને થોડુંક તમને કેરેલા આપ્યું, અને બિલ એણે એક જ, એટલે તમિલનાડુ અને કેરળ બે અલગ અલગ સ્ટેટ થયા. બિલ એણે એક ચાર્જ કર્યું. તો હવે આમાં કયું ગણાશે ફોર ધ સ્ટેટ ઓફ ચેન્નઈ? એટલે સોરી, સ્ટેટ ઓફ તમિલનાડુ, પ્લેસ ચેન્નઈ વાળું, ઓકે. તમિલનાડુ ને કેટલું ગણાશે ફોર કેરળ? એ વિચારવું પડે ને લોજિકલી. તમે મને એમ કહો, અંદરથી આપણે કાઈ વાંચ્યું નથી, તમે મને કહો કે લોજિકલી કેવી રીતે ગણાય? હા, ડેઝ ઓફ સ્ટે ઉપર સીધી વાત છે. તમારો 10 દિવસનો પ્લાન હોય અને માની લો કે તમે 6 દિવસ જે છે એ તમિલનાડુમાં હોય અને 4 દિવસ તમે કેરેલામાં હોય, તો 6:4 માં ડિવાઈડ કરી દો. આવી વસ્તુ છે, આવું લોકેશન. હવે માની લો કે કોઈક એક જગ્યા એવી છે કે જે મોટો પ્લોટ કેવું એક છે, ફંક્શન કેવું બહુ મોટો કોઈકની જગ્યા છે, જે 2 સ્ટેટમાં બોર્ડર પર આવેલું છે, અને કન્ટિગ્યુઅસ એવું આપણે કહીશું, એના માટેનો અહીંયા એવો ટર્મ અહીં છે. એની અંદર તમારે માની લો કે ગુજરાત અને લેટ્સ સે મહારાષ્ટ્ર, એની બોર્ડર ઉપર કોઈક ભાઈને મોટી કઈક બહુ મોટી જગ્યા છે, બહુ મોટી જગ્યા છે, ખાલી જગ્યા છે અહીંથી આમ. હવે એને લેન્ડ ડેવલપિંગ કરવું છે, એટલે એણે એક બિલ્ડરને કે હાયર કર્યો અને એને કીધું કે આ લેન્ડ જે છે એ સરખી ડેવલપ કરી દે, આમ તમે અહીંયા પ્લોટ કેવું કંઈક બનાવી શકે એવું તો આખું ઓર્ગેનાઇઝ કરી. હવે જો આ શું થયું? સર્વિસીસ ઇન રિલેશન ટુ ઇમૂવેબલ પ્રોપર્ટી. યસ. હવે એને આપણે એમ સમજીએ છીએ કે when the services are in relation to immovable property, તો place of supply will be location of immovable, but the immovable property is located in Gujarat as well as in Maharashtra. કારણ કે ગુજરાત થી શરૂ થઈને મહારાષ્ટ્ર સુધી ફેલાય. ઈ પૂરી પ્રોપર્ટીમાં એને શું કરવાનું? લેન્ડ ડેવલપ. એમાં થોડોક પાર્ટ ગુજરાતમાં છે પ્રોપર્ટીનો, થોડોક પાર્ટ મહારાષ્ટ્રમાં છે. બોલો હું કેવી રીતે અને સેગ્રીગેટ? લેન્ડ કેટલો પાર્ટ છે, એટલે લેન્ડ ને મેઝર કરવા માટે જેનું સ્ક્વેર મીટર કેવું કંઈક યુઝ થતું હોય કે સ્ક્વેર ફીટ કેવું કંઈક યુઝ થતું હોય, યસ ઓર નો? એરિયામાં હું ડિવાઈડ કરી દઉં. એને મેં 10 લાખ રૂપિયા આપ્યા અને 60% એરિયા ગુજરાતમાં પડે એટલે 40% માં 3:2. તમને સમજાય છે? આવા રૂલ્સ આપેલા છે. હવે આનો અલગ ચાર્ટ બનાવવા જઈએ તો ખોટા ચાર્ટ બની જાય. આમાં બુદ્ધિ જ દોડાવવાની. યસ ઓર નો? હા, તમને એ ખબર હોવી જોઈએ કે અહીંયા જનરલ રૂલ નથી લાગતો, આ સ્પેશિયલ કેસ વાળું છે. એટલે તમને મેઇન ચાર્ટમાં ખબર હોવી જોઈએ કે રૂલ 4 વાળું છે. એટલે જો મેં મેઇન ચાર્ટમાં કવર કરી લીધું. ગેટિંગ ઇટ? બધાને સમજાય છે? બાકી આવું હવે જો એને તમને એક્ઝામમાં આવું પૂછ્યું હોય તો એને તમને કોઈ બેઝિસ તો આપ્યા જ હશે. ઈ તમને એમ કે આટલું પ્રોપર્ટી જે છે એવી રીતે ગુજરાત ને મહારાષ્ટ્રમાં કન્ટિગ્યુઅસ સ્ટેટ્સ પર આમ આવી રીતે છે, બોર્ડર પર છે, તો ઈ તમને ઈચ્છે છે કે તમે આ રૂલ લગાડો, તો ઈ તમને એમ નહીં કે આટલા સ્ક્વેર મીટર ગુજરાતમાં છે ને આટલા સ્ક્વેર મીટર મહારાષ્ટ્રમાં, તો તમને ખબર નહીં પડી જાય કે ઈ બેસિસ પર ડિવાઈડ કરવાનું.
યસ ઓર નો? ત્યારે કંઈક બીજું એને આપ્યું હોય તમને કન્ફ્યુઝ કરવા માટે કે કોઈ બીજા બેઝિસ આપ્યા હોય. ઓકે, પણ તમને એક 4-5 વાર તમે આ રીડ કરી રાખ્યું હોય ખાલી તો તમને ખબર પડી જાય ને કે આમાં આ બેઝિસ છે. ગેટિંગ ઇટ? બસ મારે આ કરવાનું છે આજે, હા કે ના? તો જો રૂલ 4 સમજતા પહેલા એને નોર્મલ પહેલા એક્ટ માંથી સમજાવ્યું. સમટાઇમ્સ રિમૂવેબલ પ્રોપર્ટી may extend to more than one location. For example, a railway line, a national highway or a bridge on a river may originate in one state and end in other state, or a houseboat state may transfers more than one state. houseboat માં તમે રહેતા હોય તો એક સ્ટેટ માંથી તમને ફેરવતા ફેરવતા બીજે લઈ જાય, એટલે કેરેલામાંથી તમને કર્ણાટકમાં લઈ જાય, બરાબર ને? કરતા કરતા એવું બની શકે. that is quite possible. yes આટલું ક્લિયર? in such a case, તો આ છે ને એક્ટ પ્રમાણે છે, where the immovable property or boat or vessel is located in more than one state or union territory, the services deemed to have been supplied in each of the respective states or union territory in proportion to the value for the services determined in terms of the contract or agreement entered into in this regard. એટલે કે જે તમારા કોન્ટ્રાક્ટ કે એગ્રીમેન્ટમાં, આ જનરલ વસ્તુ થઈ, કાઈ નથી કીધું તમને, કાઈ નહીં, પણ તમારા કોન્ટ્રાક્ટમાં કહી જ દીધું કે 60% ગુજરાતનું છે અને 40% મહારાષ્ટ્રનું, તો એમ જ હોય. હું જે ઓનું પ્રપોર્શન કરવા માટે રૂલ્સ બધા કહું છું કે આના બેઝિસ પર કરશું, ઈ ત્યારે જ એપ્લાય થશે કે જ્યારે તમારા કોન્ટ્રાક્ટમાં કંઈ કીધું નહીં હોય. યસ ઓર નો? if there is something provided specifically in your contract, તો પછી પ્લેસ ઓફ સપ્લાય રીતે ડિટરમાઇન ઇઝીલી થઈ જશે, હા કે ના? તો એમ કે છે મેનર ઓફ ડિટરમાઇનિંગ પ્રોપોર્શન વેલ્યુ ઓફ સર્વિસ ઇન એબ્સન્સ ઓફ અ કોન્ટ્રાક્ટ ઓર એગ્રીમેન્ટ. જો કોઈ કોન્ટ્રાક્ટ કે એગ્રીમેન્ટ ના હોય તો ઇન એબ્સન્સ આપણે શું કરશું? તો કે તો ફોલો કરશું રૂલ 4. યસ? તો in the absence of a contract or agreement between the supplier and recipient of services, a proportionate value of services supplied in different states or union territories where the immovable property or boat or vessel is located is computed in accordance with rule 4 of the IGST rules as under. Okay, IGST ના rule 4 પ્રમાણે કે થશે. તો જો અલગ અલગ કે છે. હવે સૌથી પહેલું serial number, type of service અને factor which determines the proportionate value of services. અને ઇન્સ્ટિટ્યૂટ નું બેસ્ટ કામ એક વસ્તુના રિલેટેડ એક એક્ઝામ્પલ, એ આપણે હમણાં જોતા છીએ. યસ? એક દરેક પોઈન્ટ રિલેટેડ એક એ લોકોએ શું કરેલું છે, એક્ઝામ્પલ આપણને બનાવીને આપ્યું હશે. ચલો સૌથી પહેલું, સર્વિસીસ પ્રોવાઇડેડ બાય વે ઓફ લોજિંગ, એકોમોડેશન by hotel, inn, guest house, etc. and its ancillary service. Okay, આ કોની સર્વિસની વાત છે? હોટેલ, ઇન, ગેસ્ટ હાઉસ. અને પણ other than the cases where such property is a single property located in two or more contiguous states or union territories or both. Contiguous states or union territory એટલે એકબીજા સાથે કનેક્ટેડ, લેન્ડલોક્ડ, જોડાયેલા. લેન્ડલોક્ડ જ હોવું જરૂરી નથી, પાણી ગમે તે ટૂંકમાં એકબીજાને અડીને આવેલા સ્ટેટ્સ, બોર્ડર જેની કોમન હોય એવા સ્ટેટ્સ. ગેટિંગ ઇટ? તો કે ઈ વાળો પોઈન્ટ નથી, આ એની વાત નથી કે પેલું ઈ પ્રોપર્ટીઝ બે જગ્યાએ ફેલાયેલી છે, ઈ નહીં. ઈ તો અમે તમને કેસ 2 માં બી માં કરાવશું. આમ એમ કહીએ છે કે સર્વિસીસ પ્રોવાઇડેડ બાય વે ઓફ લોજિંગ, એકોમોડેશન, બાય હોટેલ, ઇન, ગેસ્ટ હાઉસ એટસેટ્રા એન્ડ ઇટ્સ એન્સિલરી સર્વિસ. એટલે મેં તમને કીધું ઓલું કે તમને થોડાક દિવસ તમિલનાડુમાં રાખ્યા, થોડાક દિવસ કેરેલામાં રાખ્યા, ઈ વાળી વાત છે. ગેટિંગ ઇટ? તો જો એને એમ કીધું ફેક્ટર which determines the proportionate value of service supplied in different states or union territory. તો કે number of nights stayed in such property. નાઇટ સ્ટે તમે કેટલો કર્યો છે પ્રોપર્ટીઝમાં એના બેસિસ પર કરવાનો. તમને ખબર હોય તો આ લોકો જે હોટેલ બિઝનેસ છે, હોટેલ ઇન્ડસ્ટ્રી હોય, નાઇટ સ્ટે પર એનું ચાલતું હોય કે એમ તમે કેટલા નાઇટ્સ માટે બુક કરાવો, એમ કે 2 નાઇટ્સ, આમ તેમ ડેઝમાં ના એનું ગણતા. એનો ચેકઆઉટ ટાઈમ નક્કી જ હોય, ચેક ઇન ચેકઆઉટ ટાઈમ નક્કી હોય, એટલે વચ્ચે જે નાઇટ ફેક્ટર આવતું હોય, કેટલી નાઇટ્સ માટે બુક કરાવો એટલા તમારે પૈસા ભરવાનો. યસ ઓર નો? સો નંબર ઓફ નાઇટ્સ સ્ટેડ ઇન સચ પ્રોપર્ટી રિફર એક્ઝામ્પલ 14 ઓન નેક્સ્ટ પેજ. ચલો રીડ કરી લઈએ. શું કહે છે એક્ઝામ્પલ 14? તો કે લોજિંગ, એકોમોડેશન બાય હોટેલ, ઇન, ગેસ્ટ હાઉસ એન્ડ એન્સિલરી સર્વિસીસ એક્સક્લુડિંગ ધ પ્રોપર્ટી લોકેટેડ ઇન 2 or more contiguous states or union territories or both. તો જો ડોન ડ્રીલા હોટેલ chain charges a consolidated sum of ₹30,000 for stay in 2 establishment in Delhi and Agra. દિલ્હી ખુદ દિલ્હી છે એટલે કે યુનિયન ટેરિટરી અલગથી, નો ડાઉટ એની લેજિસ્લેટિવ એસેમ્બલી છે એટલે એમાં GST SGST લાગે, બાકી દિલ્હી અલગ થયું. યસ. એવી રીતે બીજું આગ્રા ક્યાં આવ્યું? યુપી માં, અલગ થઈ જાય આગ્રા. ઓકે, તો
એણે એમ કીધું where the stay in Delhi is for 2 nights and stay in Agra is for 1 night. So the place of supply in case is both Delhi and Uttar Pradesh, and the service shall be deemed to have been provided in Delhi and Uttar Pradesh in the ratio of 2:1 respectively. કેમ? કારણ કે 2 nights Delhi, 1 night Uttar Pradesh. The value of services provided thus will be apportioned 20,000 in Delhi and 10,000 in Uttar Pradesh. સમજાય ને? અને એક લોજિકની વાત છે, એ લોકોએ બિલ અલગ અલગ બનાવવા પડશે એમાં, કારણ કે એક SGST દિલ્હી વાળાનો છે અને એક SGST યુપી વાળાનો છે. યસ ઓર નો? ચલો પછી બી પોઈન્ટ જોઈએ પાછા, પછી એનું એક્ઝામ્પલ પર આવી જશું. યસ, હવે જો all other services provided in relation to immovable property including services by way of accommodation in any immovable property for organizing any marriage or reception etc, and in cases of supply of accommodation by hotel, in guest house, club or campsite by whatever name called, where, હવે બસ મેઇન આ છે, where such property is a single property located in 2 or more contiguous states or and union territories. એટલે કે બે કે એનાથી વધારે સ્ટેટ્સ કે ની બોર્ડર પર ઈ હોય, એટલે બે થી વધારે માં સિચ્યુએટેડ હોય. અને સર્વિસીસ એન્સિલરી ટુ અબોવ સર્વિસ. તો આમાં કરવાનું શું? તો કે આમાં કરવાનું તમારે બેઝિસ ઈ છે, એરિયા ઓફ ઇમૂવેબલ પ્રોપર્ટી લાઇંગ ઇન ઈચ સ્ટેટ ઓર યુનિયન ટેરિટરી. યસ ઓર નો? સમજાય છે? રિફર એક્ઝામ્પલ 15. તો એમ કે છે there is a piece of land of area 20,000 square feet which is partly in state 1 say 12,000 square feet and partly in state 2 say 8,000 square feet. Site preparation work has been entrusted to Munna Construction. Munna Construction ને કીધું કે ભાઈ તમારે સાઇટ પ્રિપરેશન કરે, એટલે લેન્ડ ડેવલપિંગ જેવું સાઇટ પ્રિપરેશન જેવું, જેનાથી પછી કંઈક કામે લાગી શકે, સારું એમને જે ડિઝાયર્ડ વર્ક કરવું એના માટે કામે લાગેનું. The ratio of land in two states work out to be 12:8, એટલે કે સિમ્પ્લિફાઈડ કરી દો 3:2. Yes, so the supply between supplies in both state 1 and state 2, the service shall be deemed to have been provided in the ratio of 12:8, or simplified you can say 3:2 in state S1 and S2 respectively. The value of service shall be accordingly apportioned between the states. Done. And point number C, services by way of lodging, accommodation by a houseboat or vessel and its ancillary services. તો હવે હાઉસબોટ ને એમાં એવું હોય કે ભાઈ હાઉસબોટ શરૂ થઈ અને બીજે ક્યાંક ગઈ પાછી, સર એમાં નાઇટ સ્ટે ઉપરથી કરીએ કાઈ ને, નાઇટ સ્ટે કર્યો જ નથી, તો દિવસમાં જ આમથી આમ ફેરવી નાટો કરી લઈએ, બરાબર? સમજાય ને હું શું કહું છું? ઓકે, હવે તો મેટર ક્યાં જશે? જો time spent by the boat or vessel in each state or union territory to be determined on the basis of declaration made by the service provider. ભાઈ સર્વિસ પ્રોવાઇડર કહેશે અમે માની લેશું કે કઈ જગ્યાએ કેટલું, ઈ અમારી પાસે બીજી કોઈ ચોઈસ જ નથી. સર્વિસ પ્રોવાઇડર એમ કહેતો હોય કે આ અમારી બોટ આટલો ટાઈમ અહીંયા રહે, આટલો ટાઈમ અહીંયા રહે, ઈ પ્રમાણે અમે સર્વિસ આપીએ, તો એ પછી બે સ્ટેટે માનીને એમાં વેચી લેવાનું. સર્વિસ પ્રોવાઇડર ને એવું તો ના હોય કે એક સ્ટેટ વાલું હોય ને એક દવલું હોય, એટલે એકને વધારે પૈસા આપવા હોય ને એકને ઓછા, એવું તો ના હોય. એટલે એવું હોય શકે તો તમે કરી હું લેવા, તમે બધે કેમેરાથી કે ના ભાઈ તું એમ કહેતો તો કે 10 કલાક આ સ્ટેટમાં છે ને 4 કલાક ત્યાં છે, 9 ને 5 નીકળી, જો નીકળતા વાર લાગી ગઈ, તું બોર્ડર એવું બોલતો લોકો કે કસ્ટમર કહેતો તો બે ફોન આવ્યા છે કે રહેવા દો થોડીક વાર અહીંયા નું હું કરું, એવું ના છે, બહુ ખરાબ હતું, આઈ નો. સો એમાં જે સર્વિસ પ્રોવાઇડર કે ઈ તમારી પાસે બીજી કોઈ ચોઈસ છે જ નહીં. સર્વિસ પ્રોવાઇડર એમ કે આ આટલી સર્વિસ અમે આ સ્ટેટમાં આપી ને આટલા પ્રપોર્શનમાં સર્વિસ આ સ્ટેટમાં આપી, ઈ માની લેવાનું. જો એક્ઝામ્પલ 16, lodging accommodation by houseboat or vessel and its ancillary services. A company C provides the service of 24 hours accommodation in a houseboat which will transit both in Kerala and Karnataka, in as much as the guests board the houseboat in Kerala and stay there for 22 hours, but it also moves into Karnataka for 2 hours as declared by the service provider. Bolo, the 22:2, 11:1. So the place of supply of service is in the states of Kerala and Karnataka. The service shall be deemed to have been provided in the ratio of 22:2 or 11:1, simplified in the states of Kerala and Karnataka respectively. The value of service shall be accordingly apportioned between the states. Done. Quiz time. Chalo bhai. Brijraj is on a business trip for 5 days, where he has to stay for 3 days in Mumbai, Maharashtra. Thank you.
and 2 days in Ahmedabad, Gujarat. Thank you. He stays in the hotels of Royal Group of Hotels, for which a consolidated sum of 50,000 was charged by hotel for stay in 2 establishments in Mumbai and Ahmedabad for 3 nights and 2 nights respectively. The place of supply in this case is, બોલો તો, બંને અને બંનેમાં 3:2. તો જો તો A and H, Maharashtra and Gujarat both, and the service shall be deemed to have been provided in Maharashtra and Gujarat 3:2 respectively. Yes. So બાકીના ઓપ્શન કેવા બનાય? Maharashtra as his stay was longer in Mumbai. C કે છે Maharashtra and Gujarat both 1:1 અને D B પાછો કીધો D ની બદલે. ઈ કે ગુજરાત, ઈ કે કાઈ લોજિક નથી પણ ગુજરાત. એક ઓપ્શન D તો બનાવો નહીં કે. ઓલામાં તો લોજિક એ D માં કાઢ્યું કે મહારાષ્ટ્ર કારણ કે ત્યાં વધારે છે. એવું કાઈ નથી. આપણે 3:2 માં ડિવાઇડ કરીએ. હવે આવું આવડે? આવા MCQs આવડશે? પાક્કો. સો આની સાથે ઈ આપણો ચાર્ટ 1 જે હતો એનો આ સ્પેશિયલ પોઈન્ટ કમ્પ્લીટ થયો. યસ. આની અંદર 3 વસ્તુ હતી. ઓફકોર્સ જો પહેલા તો બેઝિક રૂલ ઈ જ હતો કે જે તમારા એગ્રીમેન્ટમાં જેમ ડિસાઈડ થયું છે એમ એગ્રીમેન્ટમાં કઈ ડિસાઈડ ના થયું હોય તો પછી શું છે તો કે આ હોટેલ ની બધામાં સ્ટે માટેની વાત હોય જે કન્ટિન્યુઅસ સ્ટેટ્સ માં ના હોય તો એની માટે આપણે શું કીધું? નાઇટ્સ. કન્ટિન્યુઅસ સ્ટેટ્સ માં હોય તો એરિયા અને આવી રીતે હાઉસ બોટ માં એમાં ફરક આવે તો તમારે સર્વિસ પ્રોવાઇડર એમ કે આટલો ટાઈમ અહીંયા છે આટલો ટાઈમ અહીંયા છે તો એ રીતે જે છે એ નક્કી થશે. Done or not? Yes. આટલું ડન. હવે મને એમ કહો. યસ સર, આ હોટલ ના હોય ને ક્લબ ની એની મેમ્બરશિપ લે એમાં સર્વિસ ઈ ગમે એ જગ્યાએ લઈએ કે પછી તો એમાં કઈ રીતે GST લાગે? એમાં છે ને ઈ લોકો સૌથી પહેલા જે ફીસ ભરતા હોય કે કંઈક ભરતા હોય ઈ ખાલી મેમ્બરશિપ ના ચાર્જીસ છે. ઈ સ્ટે કે અકોમોડેશન ના કેના ચાર્જીસ નથી. એટલે એનો નોર્મલ રૂલ એપ્લાય થશે, જનરલ રૂલ માં થશે. હા, હવે તું ત્યાં આગળ ગયો અને તે ત્યાં આગળ પછી સર્વિસ લીધી. માની લે કે મેમ્બરશિપ માં એવું હોય કે દર વર્ષે કંઈક 6 દિવસ 7 દિવસ 8 દિવસ એવા ફ્રી મળે. તું એનાથી વધારે કરીશ તો પછી આ વાળું રૂલ એપ્લાય થઈ જશે. બાકી ઇનિશિયલી જે લોકોએ પેમેન્ટ લીધું હોય that is not for accommodation service or food service, that is for getting our membership. Yes or no? So right to be a member in our you can say fraternity or club. Yes. આટલું ડન? આટલું બધાને સમજાશે? હવે મને એક કામ કરો તો મને જનરલ રૂલ કહો તો. જનરલ રૂલ સપ્લાય ઓફ સર્વિસ, પ્લેસ ઓફ સપ્લાય ઓફ સર્વિસ નો જનરલ રૂલ શું છે? સપ્લાયર રજિસ્ટર્ડ હોય તો, સોરી રિસિપિયન્ટ રજિસ્ટર્ડ હોય તો, સપ્લાયર તો રજિસ્ટર્ડ હોવો જોઈએ તો GST આવશે. લોકેશન ઓફ સચ રિસિપિયન્ટ. જો રિસિપિયન્ટ રજિસ્ટર્ડ નથી એનું એડ્રેસ અવેલેબલ હોય ઓન રેકોર્ડ તો લોકેશન ઓફ રિસિપિયન્ટ. એડ્રેસ ના અવેલેબલ હોય તો લોકેશન. યસ. હવે હું છે ને હવે હું તમને જે નેક્સ્ટ ચાર્ટ કરાવું છું જે છે ચાર્ટ નંબર 2, સ્પેશિયલ નો ચાર્ટ 2. આમ સર્વિસીસ માં 3 પણ એક જનરલ હતો. સ્પેશિયલ નો 1 સમજી ગયા, હવે સ્પેશિયલ નો સેકન્ડ સમજીએ. યસ. તો સ્પેશિયલ નો જે સેકન્ડ સમજાવું ને એમાં મેં છે ને 5 સર્વિસીસ ને એક સાથે રાખી છે. પણ એમાં પાંચેયમાં ઇમ્પોર્ટન્ટ ફેક્ટર ઈ છે કે એમાં પર્સન સામેવાળો રજિસ્ટર્ડ છે કે નહીં રિસિપિયન્ટ એના ઉપર આધાર છે. સર રિસિપિયન્ટ રજિસ્ટર્ડ હોય તો જનરલ રૂલ માં જ મૂકી દેવાય. હા, ઓકે. ઈ પાંચેમાં એક પોઈન્ટ કોમન છે. If the recipient is registered person, the place of supply is location of such recipient. If recipient is registered person, the place of supply is location of such recipient. સર આજ તમે જનરલ રૂલ માં એમને કીધું તો એમાં જ મૂકી દેવાય. જો રેસિપિયન્ટ રજિસ્ટર્ડ ના હોય, અનરજિસ્ટર્ડ હોય તો અલગ અલગ છે. એટલા માટે ઈ જનરલ રૂલ માં આવ્યું નહીં અને અહીં આવે. ગેટિંગ ઇટ? પણ ઈ પાંચ ને એક સાથે મૂકવા પાછળનું લોજિક શું? કારણ કે પાંચે માં એક રૂલ તો કોમન જ છે. if recipient is registered તો લોકેશન ઓફ રેસિપિયન્ટ. યસ. ચલો હવે આપણે વિચારીએ કે 5 સર્વિસીસ માટે તો આપણે ફાઇનાન્સ મેનેજમેન્ટમાં એક પ્રોજેક્ટ કર્યો હતો કે માની લઈએ કે આ મસ્ત થાય કે આ લોકોએ મળીને એક શું કર્યું છે ઇવેન્ટ મેનેજમેન્ટની ફર્મ ને એવું એસ્ટાબ્લિશ કર્યું. બરાબર કર્યું ને એવું કંઈક તમે તો તમારે ઇવેન્ટ મેનેજમેન્ટ કરવાનું છે તો તમારી આખી પ્રોસેસ કેવી રહેશે? તમે માની લો કે તમે પહેલી વાર તમારો પ્રોજેક્ટ છે આખો અને તમારી પ્રોજેક્ટ જે છે કે રાજસ્થાનમાં મહારાષ્ટ્રમાં જઈને કરવાનું છે તો તમે તમારો બિઝનેસ જે છે એ કેવી રીતે ચલાવશો?
તમારો બિઝનેસ ચાલશે કેવી રીતે, કયા કયા અંદર સ્ટેપ્સ ઇન્વોલ્વ છે. તમે પહેલી વાર કરો, તમારે બધો નવો સ્ટાફ છે, બધું નવું છે, તમે શું કરશો પહેલા? પહેલાથી લોકેશન છે તો એનું બધું રિસર્ચ ને એવું કરવું પડશે ને કે Okay. કઈ જગ્યાએ છે. લોકેશન કઈ જગ્યાએ છે એ બધું જાણી લેશું. ઓકે, હા, પછી પછી ત્યાં અમે પોતે જશું કે પોતાના સ્ટાફને મોકલશું કે ત્યાંનું મેનેજમેન્ટ કેવી રીતના કરશે એ બધું જાણવું. તમે જશો ને, હા ઓકે, પછી પછી ત્યાં જઈને બધું મટીરિયલ કેવી રીતના લાવશું એવું બધું. આ મટીરીયલ પહોંચાડવું પડશે ને તમારે? હા, એટલે અમારે ત્યાંથી પરચેસ કરવું છે ના કે કે અહીંથી છે transfer? ના, તમારે અહીંયાથી જ બધું અમુક તો રેડી તમારું હોય ને, જે બધે તમે ચોટાડી જ દેતા હોય ઈ તો તમારે ફેરવવું પડે ને. હા, તો ઈ તમે શું કરશો? ટ્રાન્સપોર્ટેશન, એ મટીરીયલ અહીંથી ટ્રાન્સપોર્ટ કરશો. પછી તમારા માણસોને ત્યાં લઈ જશો. હા, ત્યાં લઈ જશું. ઓકે, પછી પબ્લિક ને કઈ તમારે કઈ કહેશો નહીં કે આમ કરવાનું આમ કરવાનું એવું બધું અહીંથી સમજાવશો નહીં આખું. તમે મેઇન ઓનર છો, તમારું પહેલું ઇવેન્ટ છે તો તમારે ટ્રેન કરવા પડશે ને લોકોને કે આવી રીતે બધું કામ થશે. આ બધા plans કે આપણે આખો પ્લાન એને કેવો પડશે. યસ, અને રસ્તામાં તમે લઈ જતા આ બધી તમારી બધી વસ્તુઓ અને આ બધું કંઈક લઈ જતા હોય, insurance ને એવું બધું. તમે એનો ઇન્સ્યોરન્સ લેશો કે નહીં? કારણ કે એ પ્રોડક્ટ જે છે એ બગડી ગઈ તો. યસ, 5 સર્વિસીસ છે કે જેમાં કોમન રૂલ એપ્લાય થાય છે. પહેલું જે છે ને એ છે ટ્રેનિંગ એન્ડ પરફોર્મન્સ અપ્રેઝલ. શું છે? ટ્રેનિંગ એન્ડ પરફોર્મન્સ અપ્રેઝલ. બીજું જે છે એ છે ઓર્ગેનાઇઝેશન ઓફ ઇવેન્ટ્સ. ત્રીજું જે છે એ છે ટ્રાન્સપોર્ટેશન ઓફ ગુડ્સ. ચોથું જે છે એ છે ટ્રાન્સપોર્ટેશન ઓફ પેસેન્જર્સ. અને પાંચમું જે છે એ છે ઇન્સ્યોરન્સ સર્વિસ. ઓકે, આ 5 સર્વિસને એક સાથે આપણે રૂલ એપ્લાય કરવાનો છે. એટલે મેં આવી વાર્તાઓ કરી. યસ ઓર નો? એ એક ઓલું મગજમાં એક આપણે ખબર ને આવું ઘણીવાર કરી લઈએ છીએ કે ઇમેજિનેશન આવી જાય તો એ પાંચે 5 સર્વિસ આપણને કામમાં બેસી જાય. બાકી કઈ 5માં આ રૂલ લાગે છે કોને ખબર? કોઈ 5માં આ રૂલ લાગે છે ખબર છે સ્પેશિયલમાં, પણ કઈ 5માં ઈ કોને ખબર? એટલે એ 5 સૌથી પહેલા મેં તમને અલગ કરી દીધા. બરાબર? પહેલા તમારે તમારા સ્ટાફને ટ્રેનિંગ કરવું પડે, એ લોકોએ કામ કેવું કર્યું એટલે પરફોર્મન્સ અપ્રેઝલ એવું વર્ક તમારે કરવું. સો ટ્રેનિંગ એન્ડ પરફોર્મન્સ અપ્રેઝલ. બીજું છે ઓર્ગેનાઇઝેશન ઓફ ઇવેન્ટ્સ. પછી ત્રીજું છે ટ્રાન્સપોર્ટેશન ઓફ ગુડ્સ. ચોથું છે ટ્રાન્સપોર્ટેશન ઓફ પેસેન્જર્સ. અને પાંચમું છે ઇન્સ્યોરન્સ સર્વિસ. યસ ઓર નો? આટલું ડન? ઓકે, તો આ 5 સર્વિસીસ જે છે એની માટેનો ચાર્ટ હવે આપણે પ્રિપેર કરતા આપણે હવે બધું ધીરે ધીરે સમજતા જઈએ છીએ. ઓકે, એક એક પોઈન્ટ પછી અંદર ડિટેલમાં એનું એનાલિસિસ જે છે એ આપણે રીડ કરી લેશું એટલે આપણું કામ ઘણું ઈઝીલી થઈ જશે. સૌથી પહેલી સર્વિસીસ છે ઈ છે ટ્રેનિંગ એન્ડ પરફોર્મન્સ અપ્રેઝલ સર્વિસીસ. હવે છે ને ઘણા આવા આપણા ભાવનગરમાં ને એમ તમે નાના સિટીઝમાં એમાં બહુ છે ને આવું બધું નહીં સાંભળ્યું. તમે મોટા સિટીઝમાં ને એમાં જાઓ ને અમદાવાદ ને બધા એવા સિટીઝમાં બેંગ્લોર ને એ બધા આવો બહુ કન્સેપ્ટ છે કે છે ને એમના સ્ટાફની ટ્રેનિંગ માટે ને એની માટે છે ને લોકો બહારથી એક્સપર્ટ્સ ને એમને બોલાવે. અમુક પેલા મોટિવેશનલ સ્પીકર્સ ને બધું હોય ને એ પૂરું આખો પેલો યુ કેન સે વર્કશોપ કન્ડક્ટ કરે 6-7 દિવસ સુધી બધા સ્ટાફ ને ત્યાં બેસે એમાં એમ બધું અલગ અલગ ટીમ એક્ટિવિટીઝ કરાવે ને આમ ને આવા લોકો હોય છે.
ઓકે એના માટેના પૈસા લેતા હોય. ઈ પ્રોફેશનલી બધા કંપનીઝ ને આવી સર્વિસીસ જ આપતા હોય અને કંપનીઝ ને એને ગમે કે આપણે એક તો સ્ટાફ ને અમુક એમને જ્યારે સીઝન ઓછી હોય ત્યારે સ્ટાફ ને કામે રાખ્યો, સ્ટાફ ને ઓલી ગ્રુપ એક્ટિવિટી કરાવે એટલે થોડીક મજા આવે એવું બધું આવે અને સ્ટાફ માં યુનિટી ને એ બધું બિલ્ડ અપ થાય ને લોયલ્ટી બિલ્ડ અપ થાય અને ઓલા લોકો પાછા થોડું ઘણું કામનું શીખવાડતા હોય કે એમ પોઝિટિવિટી એમના આપતા હોય. યસ, એટલે એ બધું આમ ધેટ ઇઝ વોટ આઈ ઓબ્ઝર્વ. ઓકે, ઈ આવતું હોય એટલે એને ટ્રેનિંગ ને એ બધી સર્વિસીસ ઘણી વખત તો અમુક તો ટ્રેન કરવું જ પડે, અમુક લિટરલ ટેકનિકલ ટ્રેનિંગ હોય. આ તો મેં જે તમને કીધું એ બધું આવી ટાઈપની ટ્રેનિંગ છે. ટેકનિકલ ટ્રેનિંગ એટલે કેવું હોય કે ભાઈ સિમ્પલી તમે કંઈક નવો સોફ્ટવેર કે એવું કંઈક ઇમ્પ્લિમેન્ટ કર્યું. ઓકે, SAP સાંભળેલું છે તમે લોકોએ. SAP એટલે એક SAP ઈ એવો સોફ્ટવેર હોય કે જેના અલગ અલગ ઘણા મોડ્યુલ્સ હોય. કોઈ કંપનીએ પહેલીવાર SAP પોતાને ત્યાં ઇન્સ્ટોલ કર્યું. હવે SAP છે ને તમે જેમ તમારું ઓર્ગેનાઇઝેશન હોય ને એમ ઈ કસ્ટમાઇઝ્ડ વર્ક કરે. તો તમે તમારા બધા અલગ અલગ સ્ટાફને શું કરાવ્યું એની SAP માટેની ટ્રેનિંગ માટે જે SAP જેને ઇન્સ્ટોલ કર્યું એને બોલાવ્યો, એના પર્સનને એને ટ્રેન કર્યા, ઓલા એના અલગથી પૈસા લીધા. હા કે ના? અને એવી જ રીતે પરફોર્મન્સ અપ્રેઝલ તે સ્ટાફ સાથે જ કનેક્ટેડ હોય. તે કયા સ્ટાફે કેટલું કામ કર્યું, કોણ કેવું કામ કરે છે એની માટે તમે બહારથી એક્સપર્ટ, કારણ કે તમે જ અપ્રેઝલ કરો ઘણીવાર તો એવું લાગે કે આ બાયસ છે. એની બદલે બહારથી આવીને કોઈ કહે કે આ વધારે કામ કરે ને આ ઓછું કરે તો બાયસ ન લાગે. મેનેજમેન્ટે કર્યું છે એવું ના દેખાય. ગેટિંગ ઇટ? સો એની માટે બહારથી લોકો આવે અને ઘણી વખત શું કરતા તમારી પાસે પૈસા ચાર્જ કરતા એની સર્વિસીસ ની વાત છે. ટ્રેનિંગ એન્ડ પરફોર્મન્સ અપ્રેઝલ સર્વિસીસ. ડન? ચલો, તો આની અંદર what will be the place of supply? તો મેં તમને કીધું જ છે કે એક જનરલ રૂલ તો ઈ જ છે. શું છે જનરલ રૂલ? if recipient is registered તો location of recipient, કારણ કે રજિસ્ટર્ડ છે. અરે આ તો સર તમે અહીંયા ચાર્ટ ના બનાવો ને તો એ તમે જનરલ રૂલ માં અમને સમજાવ્યું છે. હા કે ના? સ્પેશિયલ વાળો ચાર્ટ જ નહીં, જનરલ જે સર્વિસ પ્લેસ ઓફ સપ્લાય ઓફ સર્વિસ ઇઝ જનરલ રૂલ. એની અંદર જ ખબર છે કે if recipient is registered then location of recipient, and if recipient is unregistered, yes, બોલો તો શું હોઈ શકે? કઈક સ્ટાફ ટ્રેનિંગ કરવાની છે જે આગળથી હોય જે લોકેશન પર કામ થયું હોય, યસ ઓર નો? તો location where the service is actually performed. આટલું ક્લિયર? તમે તમારા જ ઓર્ગેનાઇઝેશનમાં કરાવ્યું એ કામ તો તમારું જો ઓર્ગેનાઇઝેશન જે આગળ હશે, તમારું ઓર્ગેનાઇઝેશન જે આગળ કામ કરતું હશે એ જ જગ્યા શું ગણાય જશે? પ્લેસ ઓફ સપ્લાય. હવે એટલે એનો મતલબ થયું શું કે જે આ તમને ટ્રેન કરવા માટે કે પરફોર્મન્સ અપ્રેઝ કરવા માટે બહારથી આવતો હોય તો ઈ સર્વિસ પ્રોવાઇડર છે અને તમે રિસિપિયન્ટ ને તમારા જ જગ્યા પર તમે કરાવો છો તો GST વાળો છે, બહારના સ્ટેટમાંથી આવતો હોય. યસ ઓર નો? આટલું ક્લિયર? અને આમાંય તમે જુઓ તો સપોઝ એવું બને કે તમે જે છે હમણાં મારી જે કોલકાતામાં એક કંપની છે એ લોકોએ આવી રીતે સ્ટાફ ટ્રેનિંગ ને એવું ઓર્ગેનાઇઝ કર્યું હતું, પણ એ લોકો છે ને અમદાવાદ બેઝડ કંપની છે. એ લોકો એમના સ્ટાફને ટ્રેનિંગ ને કમ રિફ્રેશમેન્ટ મળી જાય એટલા માટે એ લોકો એને ગીર લઈ ગયા. ત્યાં ગીરમાં એક રિસોર્ટ રાખ્યો અને ત્યાં આવી રીતે ટ્રેનિંગ ને બધું ઓર્ગેનાઇઝ કર્યું. હવે આમ તમે જો તો એવું બની શકે ને કે પોતાના લોકેશન સિવાય બીજે ક્યાં કઈ ટ્રેનિંગ કરતો હોય તો ઈ કદાચ હવે ગીર તો ચલો ગુજરાતમાં જ છે ને અમદાવાદમાં છે, એની બદલે બહાર રાજસ્થાનમાં ઉદયપુર રાખ્યું હોત તો ઈ બદલાઈ જાય કે સર્વિસ પ્રોવાઇડર ક્યાંનો છે ઈ જોવાનું. તો સર્વિસ પ્રોવાઇડર રાજસ્થાનનો હોય, રિસિપિયન્ટ એટલે તમે કંપની છો ઈ ગુજરાતની, પણ સર્વિસ પ્રોવાઇડ ક્યાં કરી? રાજસ્થાનમાં. હવે જોવાનું ઈ થશે કે જો ઈ કંપની જે છે ઈ રજિસ્ટર્ડ હોય તો ઈ રાજસ્થાન ટુ ગુજરાત થયું, કારણ કે લોકેશન ઓફ ધ રિસિપિયન્ટ તો GST. પણ ઈ કંપની અનરજિસ્ટર્ડ હોય તો ઈ ક્યાં આગળ સર્વિસ પ્રોવાઇડ કરી? રાજસ્થાન. અને પ્રોવાઇડર ઈ ક્યાંનો છે? રાજસ્થાન. તો રાજસ્થાન ટુ રાજસ્થાન શું થયું? ઈ SGST CGST. એટલે એમાં GST લાગે નહીં, ઈ ઇન્ટ્રા સ્ટેટ છે, ઓલું ઇન્ટર સ્ટેટ. ગેટિંગ ઇટ? કામ સેમ કર્યું હોત
પણ સામેવાળો રજિસ્ટર્ડ છે કે નહીં એનાથી બહુ મોટો ફરક પડી જાય. બધાને સમજ પડશે? યસ ઓર નો? એની ડાઉટ્સ? પૂછતા રહેજો. ઓકે, નેક્સ્ટ વન. ઈ ઓબ્વિયસલી છે ઓર્ગેનાઇઝેશન ઓફ હવે આની અંદર છે ને નો ડાઉટ બેઝિક તો કંઈક આવવાનું જ છે, પણ હવે રૂલ આવશે. જેમનો રૂલ 4 હતો અહીં આવવાનો છે રૂલ 5. એવું કેમ હોઈ શકે? કારણ કે ઇવેન્ટ એક કરતા વધારે સ્ટેટમાં હશે તો મારે પાછું બાયફર્કેટ કરવાની વારી. જો રૂલ્સ બધા મારે ઈ જ આવવાના છે કે જ્યારે સ્ટેટ એક કરતા વધારે હોય તો જ મારે રૂલ કરવાના છે. એટલે ઈ રૂલ આપણને હવે ખબર પડી ગઈ કે આપણે મોડ્યુલમાંથી જોઈશું. આ મેઇન ચાર્ટમાં આપણે અત્યારે રૂલને સ્થાન આપતા નથી. યસ, સો અહીંયા ખાલી લખી નાખું છું. also refer rule 5. Okay, so that is the next point again where recipient is registered. પૂરા આખા ચાર્ટમાં તમારે હજી મેં જે લખ્યા નથી 3 પોઈન્ટમાં જે recipient is registered હોય તે શું લખશું? location of but change ક્યારે થાય છે? હવે હું આ શું કરું છું? events એટલે શું થશે? ઇવેન્ટ એટલે આવી રીતે કંઈક મેરેજ કેવું કંઈક હોય, તમારી કંપનીની કંઈક કોર્પોરેટ ઇવેન્ટ કેવું કંઈક તમે ઓર્ગેનાઇઝ કર્યું. ઓકે, કંઈક બિઝનેસ માટેનો કંઈક સેમિનાર કેવું કંઈક તમે ઓર્ગેનાઇઝ કરી દીધું. કાંઈ પણ હોઈ શકે ને. યસ, ગવર્નમેન્ટ આટલી બધી ઇવેન્ટ્સ, કેટલી મોટી મોટી ઇવેન્ટ્સ હોય. ગવર્નમેન્ટની સર્વિસ આપતા હોય ને બધા. ઓકે, તો આ બધી સમિટ ને બધું ઓર્ગેનાઇઝ કરે. એ બધું શું થયું? આ બધી પોલિટિકલ પાર્ટીઝ હોય તો એ લોકોની આ રેલી ને બધું ઓર્ગેનાઇઝ કરે. એ બધું શું થયું? એ બધું ઇવેન્ટ જ થયું. યસ ઓર નો? So, બોલો, organization of event માં recipient register the location of recipient. Logically, if recipient is unregistered, then क्या event થયું હોય क्या? Yes or no? So, location where the event is actually organized. So, location where event is actually organized. અને હા, આની અંદર એક બીજી વસ્તુ ઈ છે if event is organized outside India તો પાછું પ્લેસ ઓફ સપ્લાય આઉટસાઇડ ઇન્ડિયા થી જાય ની એક્સપોર્ટ ગણાય છે કદાચ GST ની બચી જાય એવું થાય તો કે નહીં? then place of supply is equal to location of recipient. The recipient નું જે કંઈક એડ્રેસ કે કંઈક ઇન્ડિયામાં તમને મળી જતું હોય એ તમારું ગણાશે પ્લેસ ઓફ સપ્લાય. કારણ કે અમે એમ આમાંથી નથી જવા દેવા માંગતા, આમાંથી ઇન્કમ. કારણ કે એક્સપોર્ટ છે ને, એક્સપોર્ટ એ બધું ઝીરો રેટેડ છે. એ તમને પછી ખબર પડશે. ઓકે, અને એ આપણા કોર્સમાં છે નહીં, પણ એક્સપોર્ટ શું છે? મોસ્ટલી ઝીરો રેટેડ. ઝીરો રેટેડ એટલે આમ એક્ઝમ્પ્ટ નો જ એક પાર્ટ, એના પર ટેક્સ ના લાગે. પાછું તમે એક્સપોર્ટ કરતા હોય એટલે તમને આઈટીસી મળી છે. એટલે ગવર્નમેન્ટ ને છે ને આમ એક્સપોર્ટ કરવો એ ગમે, પણ જીએસટી ડિપાર્ટમેન્ટ ને એક્સપોર્ટમાં તમારા પર શબ્દ જાય. કારણ કે એક્સપોર્ટમાં ઝીરો રેટેડ સપ્લાય છે. ઝીરો રેટેડ. એક્ઝમ્પ્ટ, નોર્મલ એક્ઝમ્પ્ટ સપ્લાય હોય ને, એક્ઝમ્પ્ટ એમાં કેવું હોય કે તમારું આઉટપુટ એક્ઝમ્પ્ટ હોય ને તો તમને આઈટીસી ના મળે. પણ તમારું જ્યારે આઉટપુટ ઝીરો રેટેડ હોય ને, એટલે કે તમે જ્યારે એક્સપોર્ટ કર્યું હોય તો એમાં કેવું થાય ખબર છે? તમારે આઉટવર્ડ પર જીએસટી ના લાગે, પણ તમારી ઇનપુટ તમને મળે. પણ સર મારી ઇનપુટ હું જીએસટી આઉટવર્ડ લાગતો નથી, શું કરું? રિફંડ. એટલે તમારે ગવર્નમેન્ટ પાસેથી બધી ઇનપુટ ભરી હોય ને એના પૈસા લઈ જવાના. આવા કેટલાય લોકો એને રિફંડ એક જીએસટી માં મોટી પ્રેક્ટિસ છે.
બહુ બધા સીએ ખાલી જીએસટી નું રિફંડ લાવી આપવાનું કામ કરે ને 1% 2% ફી ચાર્જ કરે અને લાખો કરોડોના રિફંડ હોય. સમજાય ને? ક્લાયન્ટને વાંધો ના હોય, તમે એને 10 લાખ લાવી દેતા હોય તો ક્લાયન્ટ તમને 10,000 20,000 આપે. સમજાય છે? આવી વાત છે. સો એક્સપોર્ટ છે ને ગવર્નમેન્ટને થોડુંક ઓલું પડે એટલે એને આ એક્સપોર્ટમાંથી બહાર કાઢી નાખ્યું. તમે સમજ્યા? આવું કરીને એ લોકો એક્સપોર્ટમાંથી બહાર કાઢી નાખે. કારણ કે વેર ધ પ્લેસ ઓફ સપ્લાય ઇઝ આઉટસાઇડ ઇન્ડિયા, તો એ શું ગણાય જવાનું છે? એક્સપોર્ટ. એટલે એને એક્સપોર્ટમાંથી બહાર. આવું હતું પહેલા ચાર્ટમાં હતું. યસ ઓર નો? આટલું બધાને સમજ પડશે? યસ હોટેલ વાળું રેસિપિયન્ટ એટલે આઉટસાઇડ ઇન્ડિયામાં હોય પછી તો કઈ તમારી પાસે ચોઈસ, તેરે પાસ કોઈ દૂસરા રસ્તા નહીં. તો પછી કઈક તો એક્સપોર્ટ કરાવવું દેવું પડશે ને? યસ ઓર નો? તમે બહારના બહુ ભૂરા ને તે એનાથી આ જગ્યાએ જઈને કઈક સર્વિસ આપી તો તમે જેન્યુઇનલી શું કર્યું? એક્સપોર્ટ કર્યું જ છે. તો એ તો પણ તમે અહીંયાના જ ઇન્ડિયાના લોકલ પર્સન ને એણે એમ કીધું કે મોલદીવ્સમાં આપણે ગોઠવું હોય કે તો કે એક તો પહેલા તારે મોલદીવ જવાનું નતું થતું, બરાબર ને? લક્ષદ્વીપમાં કામ બતાવવાનું, તું ત્યાં જઈને તો દેશનું ઘણી ગરજ છે. બીજું કે હારા તું જીએસટી નહીં આપ, બિલકુલ નહીં. યસ, એટલે તો લઈ લેશું. ગેટિંગ ઇટ? આટલું પહેલા ક્લિયર? આના હજી રિલેટેડ રૂલ 5 જે છે એ આપણે ઓબ્વિયસલી સમજશું, પણ હવે આપણે સમજીએ છીએ થર્ડ. ઓકે, ઈ છે ટ્રાન્સપોર્ટેશન ઓફ ગુડ્સ. થર્ડ શું છે? Transportation of goods. including mail or courier, courier, sorry, not courier, courier. चलो, કુરિયર સર્વિસીસ હોય ને તો ખાલી જીટીએ ટ્રાન્સપોર્ટેશન સર્વિસ આપતા એવું ના હોય, કુરિયર વાળાની બધા આપતો હોય. જસ મેઇલ બધું આમ થતું હોય. સો આ બધું ટ્રાન્સપોર્ટેશન ઓફ ગુડ્સ માં આવશે. અગેન ટ્રાન્સપોર્ટેશન ઓફ ગુડ્સ માં સેમ રૂલ શું છે? Recipient is અને recipient is તો location of such અહીંયા ગુડ્સ રિસિપિયન્ટ ની વાત નથી. જે આ ટ્રાન્સપોર્ટેશન ઓફ ગુડ્સ ની સર્વિસ લે છે એની વાત છે. જે સામે ગુડ્સ જે લેતો હોય એવું બધું નથી વિચારવાનું. રિસિપિયન્ટ એટલે સર્વિસ રિસિપિયન્ટ, સપ્લાય રિસિપિયન્ટ. યસ ઓર નો? રિસિપિયન્ટ ઓફ સપ્લાય ઓફ સર્વિસ. સમજ્યા? બધે એમ જ છે. યસ, but where recipient is unregistered, ટ્રાન્સપોર્ટ હોય ને જ્યાં અમે ટ્રાન્સપોર્ટ થયું હોય ત્યાં એની બદલે એ લોકો એવું કીધું છે કે જ્યાંથી ગુડ્સ તમે હેન્ડઓવર કરી હોય ટ્રાન્સપોર્ટેશન માટે ઈ. એટલે કે હું ભાવનગર થી એમ કહું, ભાવનગર ટ્રાન્સપોર્ટમાં જઈને કે આ તમારે જે છે ઈ રાજસ્થાન પહોંચાડવાનું છે, કોટામાં પહોંચાડવાનું છે કે પછી આ રતલામ પહોંચાડવાનું, તો ઈ ભાવનગર ટ્રાન્સપોર્ટ વાળો ભાવનગરમાં બેઠો છે તો પ્લેસ ઓફ સપ્લાય ગણાશે ભાવનગર. કારણ કે મેં ત્યાં એને શું કર્યા હતા? ગુડ્સ હેન્ડઓવર. હા, તમે જેવું કીધું એવું એક એક્સેપ્શનલ રૂલ છે ખરો કે જ્યારે ગુડ્સ તમે આઉટસાઇડ ઇન્ડિયા મોકલતા હોય તો એમાં છે પ્લેસ ઓફ સપ્લાય આઉટસાઇડ ઇન્ડિયા, કે જ્યાં તમે ગુડ્સ મોકલ્યા છે ઈ. અને એટલે શું થઈ જશે? ઈ એક્ઝામ થવાનું ચાન્સ વધી જશે. યસ ઓર નો? ઈ તમે એક્સપોર્ટ સર્વિસીસ આપો છો એવું કહેવા છે. ગેટિંગ ઇટ? એ એક સારું કર્યું છે. જેમ અહીંયા બધે પરાણે લાવી દેતા હોય છે, મેં અહીંયા થોડુંક સારું કરી દીધું છે. ગેટિંગ ઇટ? યસ. તો ચલો, location where such goods are handed over for transportation
પણ આનું એક્સેપ્શન શું આવશે? except goods transported outside India, તો ઈ કેસમાં આવવાનું છે location of destination of goods is place of supply of service. આટલું ડન? સિમ્પલ. આપણે હજી સુધી ત્રણ વસ્તુ સમજ્યા. ટ્રેનિંગ એન્ડ પરફોર્મન્સ અપ્રેઝલ સર્વિસીસ, અગેન recipient registered, location of recipient is unregistered, location where the service is actually performed. Again, organization of events, recipient is registered, location of recipient unregistered, તો location where the event is actually organized. પણ જો event તમે outside India organize કરી તો location of recipient, એટલે ઇન્ડિયા લઈ આવશું મેં તમને કરી. હા, અને જો ઇન્ડિયા વાળો જ ના હોય recipient તો તમે genuine case છો ભાઈ, તો તમારું એક્સપોર્ટ ગણાય જાય. ટ્રાન્સપોર્ટેશન ઓફ ગુડ્સ ઇન્ક્લુડિંગ મેલ ઓર કુરિયર, તો recipient is registered. જો રેડ લખ્યું ને, રેડ આ ઈ સેમ છે. આ બ્લુ જે આવે છે ને પાર્ટ, એ દરેક બ્લુ માં નવો છે. આ બ્લુ છે એમાં આ બ્લુ જ નવું આવે છે. ઓકે, રેડ શું છે? એ બધું કોમન છે આખા બધા માટે. ઈ તમારો જનરલ રૂલ છે. યસ ઓર નો? આટલું ક્લિયર? સો લોકેશન વેર સચ ગુડ્સ આર હેન્ડેડ ઓવર ફોર ટ્રાન્સપોર્ટેશન એક્સેપ્ટ goods transported outside India, the location of destination of goods is the place of supply. આટલું ડન? પક્કું? ઓકે, નેક્સ્ટ વન જે છે, હવે ઈ થોડું બહુ તો ના જ કહી શકાય, બરાબર, કોમ્પ્લિકેટેડ છે, પણ થોડું કેવું છે. ટ્રાન્સપોર્ટેશન ઓફ પેસેન્જર્સ. અગેન, હવે ટ્રાન્સપોર્ટેશન ઓફ પેસેન્જર છે ને, એમાં બે ટાઈપની સર્વિસ આવવાની છે. એક એવું કે જેમાં પેસેન્જર ગયો, એને ટિકિટ લીધી, એને કન્વેયન્સ થ્રુ ટ્રાન્સપોર્ટેશન કર્યું, વ્હીકલ થ્રુ ટ્રાન્સપોર્ટેશન કર્યું, બસ હોય તો બસ, ટ્રેન હોય તો ટ્રેન, જે વસ્તુ હોય એને ત્યાંથી એને ટ્રાન્સપોર્ટેશન કર્યું. ઓકે, બીજી એક એવી સર્વિસ આવે છે કે જેમાં પેલો પાસ જેવું કંઈક કરાવે ને, પ્રીપેડ કાર્ડ જેવું હોય. મેટ્રોમાં એમાં એવું હોય કે તમે છે ને મેટ્રોનું પહેલેથી પેમેન્ટ કરી દો, એનું કાર્ડ લઈ લો, પછી તમારે મેટ્રોમાં જ્યાં ફરવું હોય ત્યાં આગળ તમારે ખાલી કાર્ડ બતાવી દેવાનું, એટલે તમારા ત્યાં અકોર્ડિંગલી લોકેશન પ્રમાણે તમારા પૈસા જે છે એ લોકો કટ કરી નાખે. બરાબર? આવું તો આવી રીતે જો તમે કોઈ એવા પ્રીપેડ પાસ કે એવું કંઈક તમે લીધું છે, પણ એમાં નક્કી નથી કે તમે ક્યાં આગળ યુઝ કરશો, ઈ તમે કોઈ પણ જગ્યાએ યુઝ કરી શકો, તો એમાં પ્લેસ ઓફ સપ્લાય પહેલેથી કે ખબર પડી શકે નહીં. પણ જે હોય એ બે ટાઈપની સર્વિસ છે. એક સિમ્પલ ટ્રાન્સપોર્ટેશન, તમે ટિકિટ લીધી, તમે ગયા. બીજું પેલું પાસ વાળું ટ્રાન્સપોર્ટેશન કે જેમાં ખબર નથી કે પાસ તમે કોની સામે વાપરશો. યસ? બેમાંથી જે હોય, if recipient is registered, recipient is registered, તો પછી place of supply obviously શું થશે? Location of recipient. આટલું ડન? બધાને સમજાણું? But where recipient is unregistered. Okay?
હવે મેં કીધું એમ બે ટાઈપની અલગ અલગ સર્વિસીસ મળશે તમને. ઓકે, એક જેને આપણે સિમ્પલી એમ જ કહેશું પેસેન્જર ટ્રાન્સપોર્ટેશન સર્વિસીસ, અને બીજું પેલું પાસ જે છે ને, પાસ સિસ્ટમ, તો એને એવું કહે છે ઇશ્યુ ઓફ રાઇટ ટુ પેસેજ ફોર ફ્યુચર યુઝ એન્ડ ધ પોઈન્ટ ઓફ બોર્ડિંગ નોટ નોન એટ ધ ટાઈમ ઓફ ઇશ્યુ ઓફ રાઇટ ટુ પેસેજ. રાઇટ ટુ પેસેજ એટલે ટ્રાવેલ કરવાનો રાઇટ તમને ઇશ્યુ કર્યો એટલે પાસ જેવું. યસ ઓર નો? એટલે આપણે એને ટૂંકમાં એવું લખીએ છીએ રાઇટ ટુ પેસેજ. સમજ પડશે? ઓકે, તો જો હું ઓર્ડિનરી કેસમાં હોય તો કે લોકેશન ઓફ ટ્રાન્સપોર્ટેશન, તો પછી મારો જે સર્વિસ રિસિપિયન્ટ છે એ રજિસ્ટર્ડ છે નહીં, અનરજિસ્ટર્ડ હતો તો લોકેશન ઓફ રિસિપિયન્ટ, પણ એ અનરજિસ્ટર્ડ છે તો પ્લેસ ઓફ સપ્લાય ઇઝ ઇક્વલ ટુ location where such recipient embarks for a continuous journey. Embarks એટલે you can say starts, begins. Okay? સર મતલબ ઈ કન્ટિન્યુઅસ જર્ની કે એવું કંઈ સમજાણું નહીં. તમે સિમ્પલી એવું કર્યું કે તમે ગુજરાત થી લઈને છેક માની લો ને દિલ્હી સુધીની તમે ટ્રેન કરી. ઓકે, એસી વાળી ટ્રેન હોય છે તો એમાં જીએસટી લાગે છે. તો તમે ગુજરાત થી દિલ્હીની ટ્રેન કરી, એસી ટ્રેન હતી, જીએસટી વાળો કેસ હતો. તમે અનરજિસ્ટર્ડ છો, તમે છો મતલબ નોર્મલ પીપલ જે બિઝનેસમેન નથી, સ્ટુડન્ટ્સ કે આવી રીતે કોઈ પણ, તો તમે અનરજિસ્ટર્ડ માં આયા, રેસિપિયન્ટ ઇઝ અનરજિસ્ટર્ડ, અને આ સર્વિસ કઈ થઈ? પેસેન્જર ટ્રાન્સપોર્ટેશન સર્વિસ. તો લોકેશન વેર સચ રેસિપિયન્ટ એમ્બાર્ક્સ ફોર અ કન્ટિન્યુઅસ જર્ની. તો તમે ભાવનગર જ્યાંથી તમે ટ્રેનમાં બેઠા કે અમદાવાદ જ્યાંથી તમે ટ્રેનમાં બેઠા, ઈ શું ગણાશે? પ્લેસ ઓફ સપ્લાય. હવે સપ્લાયર ઓબ્વિયસલી ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયાની જે પ્રમાણે લાગતું, એટલે લગભગ આવા બધામાં ઈ જો દિલ્હીથી કે એનું કંઈક બતાવતા હોય ઓપરેશન મેઇન, જે આપણું રેલવે જે ખાતું કે જે કહેવાય ઈ દિલ્હી હોય તો એને ગુજરાતમાં સર્વિસ આપી ગયો, એટલે શું લાગે આમાં? આઈજીએસટી. ગેટિંગ ઇટ? તમે ક્યાં પહોંચો છો એ અગત્યનું નથી, તમે ક્યાંથી શરૂ કરો છો એ અગત્યનું. સેમ વે કન્ટિન્યુઅસ જર્ની ઓવર કેમ કીધું? કન્ટિન્યુઅસ જર્ની ઘણીવાર કેવું હોય કે ફ્લાઇટમાં લે ઓવર હોય. ફ્લાઇટની અંદર મારે સીધું માની લો કે અમદાવાદથી મારે જે છે કોચીનની ફ્લાઇટ લેવી હોય, તો કદાચ અમદાવાદથી કોચીનની ફ્લાઇટ એક્ઝેક્ટ ના મળતી હોય, પણ ઘણીવાર કનેક્ટિંગ ફ્લાઇટ્સ હોય. એટલે મેં શું કર્યું કે અમદાવાદથી મને પહેલા બેંગ્લોર લઈ જાય અને બેંગ્લોરથી મને કોચીન લઈ જાય. આવું પોસિબલ છે. એટલે પહેલા ગુજરાતથી કર્ણાટકા ગયો અને કર્ણાટકાથી કોચીન એટલે કેરેલા. ગેટિંગ ઇટ? આમાં મારું પ્લેસ ઓફ સપ્લાય કેવું ગણાય? તો કે અગેન જો એક જ પાસ હોય, એક જ બોર્ડિંગ પાસ કે ટૂંકમાં એક જ ટિકિટ થ્રુ તમારું આખું કામ ચાલી જતું હોય તો એ કન્ટિન્યુઅસ જર્ની જ ગણાય. વચ્ચે જે હતું એ તમારું લે ઓવર હતું. એ ખાલી પ્રોબ્લેમ એટલા માટે થયો, આવું થયું એટલા માટે કારણ કે તમારે એક્ઝેક્ટ ડાયરેક્ટ ફ્લાઇટ હતી નહીં, એટલે તમારે બે આવી રીતે અલગ અલગ ફ્લાઇટ્સ બોર્ડ કરવી પડી. ગેટિંગ ઇટ? તો અહીંયા પ્લેસ ઓફ સપ્લાય તમે કન્ટિન્યુઅસ જર્ની તમારી ક્યાંથી શરૂ કરી? ગુજરાતથી. તો બેય માટે પ્લેસ ઓફ સપ્લાય શું ગણાશે? ગુજરાત. કારણ કે વચ્ચે જે છે એ ખાલી શું છે? લે ઓવર. યસ, કારણ કે કનેક્ટિંગ ફ્લાઇટ્સ છે. આટલું સમજણું? હા કે ના? ઈ કન્ટિન્યુઅસ જર્ની. આવા બધાની ડેફિનેશન ને એવું આપેલું છે કન્ટિન્યુઅસ જર્ની ને એવી. એ આપણે જો પછી છેલ્લે મન થાય તો આપણે ઈ જોશું, કાં તો રીડ કરશું. હાલો ને એકવાર. ઓકે, સો પણ લોજિક આ છે. એ બધી ડેફિનેશન્સ નહીં બધા કરતા લોજિકલી તમે સમજી લો તો તમારું વધારે કામ થશે. ગેટિંગ ઇટ? ચલો નેક્સ્ટ ઈ છે રાઇટ ઓફ પેસેજ. એટલે મેં તમને શું કીધું? આ પાસ કે કંઈક તમે કરાવ્યું ઈ. તો એમાંય પાછું બે વસ્તુ છે કે if the address of the unregistered person is available on the records of the supplier, then location of such unregistered person
and in any other case location of supplier of service. સર આ તો હાવ નવું હોય, સાવ નવું નથી, આ જનરલ રૂલ છે. If address of unregistered recipient is available, then such address, otherwise location of supplier, service provider. Yes. So address of recipient is available on records. અને યા તો address not available. If address is available on records, then such recipient, એટલે address. એટલે કે the address, yes, and address not available, so place of supply is equal to location of supplier, એટલે service provider. સાચી વાત છે. તો આમાં તો CGST SGST લાગે, કારણ કે સર્વિસ પ્રોવાઇડર નું લોકેશન અને પ્લેસ ઓફ સપ્લાય બે સેમ જ થયા. તો સેમ સ્ટેટ થયું નહીં, अलग स्टेट થયા જ નહીં. યસ યસ. રાઈટ ટુ પેસેજ કીધું એની બદલે એમ યોગ્ય ન કહેવાય કે જનરલ રાઈટ ટુ પેસેજ, કેમ કે આજે ઓલી એસટી છે ને એનો અમારે કોળિયાક થી અહીંયા ગોગા સર્કલ રોજનું હોય ને આવવા જવાનું, તો એનો એટલાનો જ પાસ નીકળે. ઈ તમે ન્યા જ વાત. તો એમાં એવું થઈ ગયું કે યુ નો વેર યુ આર ગોઈંગ ટુ યુઝ ધીસ, તો પછી આમાં નહીં આવે રાઈટ ટુ પેસેજમાં, તો ઈ પેસેન્જર ટ્રાન્સપોર્ટેશનમાં આવશે. આ ત્યારે જ આવશે when you don't know from where your journey is going to start. ઓકે, મેટ્રોના કેવા પાસ હોય ને તમે નોર્મલ વાપરી શકો. ઈ મેટ્રોની ઓથોરિટી હોય, તમને કોઈ પણ તમે એનો પાસ કરાવ્યો, તમે કોઈ પણ સ્ટેટમાં જઈને એનું તમે ઈ સર્વિસીસ એને લઈને તમે વાપરી શકો. એવા કોઈ ટ્રાન્સપોર્ટેશન વાળા હોય કે જેની અલગ અલગ સ્ટેટ્સમાં એમાં બ્રાન્ચ રહેતી હોય, તો ઈ તમને એવી રીતે જનરલ પાસ કેવું કંઈક આપી દે. ગેટિંગ ઇટ? આટલું સમજાણું. અને છેલ્લે મેં તમને કેવું કીધું હતું? ઇન્સ્યોરન્સ. પાંચમું ઇન્સ્યોરન્સ હતું ને? So insurance services, again પહેલા હું શું કહેવાનો છે? recipient is and the recipient is unregistered. હા કે ના? પહેલા તો ઈ સમજવાનું છે. તો if the recipient is registered, તો but if recipient is unregistered, तो location of recipient in the records of the supplier. સર સપ્લાયર પાસે રેકોર્ડ બના હોય તો પછી લોકેશન ઓફ સપ્લાય આવું ઇન્સ્યોરન્સમાં ના બને. ઇન્સ્યોરન્સમાં રિટર્ન એગ્રીમેન્ટ ની બધું થયું હોય એટલે રિસિપિયન્ટ નું હોય. બાકી તો આ જનરલ રૂલમાં જતું રહે. બાકી ઇન્સ્યોરન્સ અલગ પડે જ નહીં. એની માટે અલગ કહેવાત જ નહીં. આ ઓલમોસ્ટ જનરલ રૂલ જ છે. ઇન્સ્યોરન્સ ખાસ અલગ છે જ નહીં. યસ ઓર નો? બધાને સમજ પડી? યસ. તો 5 પ્રોબ્લેમ્સ 1 સોલ્યુશન. યસ. કયા કયા 5 પ્રોબ્લેમ્સ? કઈ કઈ 5 સર્વિસીસ? સૌથી પહેલા ટ્રેનિંગ એન્ડ પરફોર્મન્સ ઓપરેશન, ઇવેન્ટ, ઓર્ગેનાઇઝેશન ઓફ ઇવેન્ટ, એડમિશન ટુ ઇવેન્ટ નો ઓર્ગેનાઇઝેશન ઓફ ઇવેન્ટ્સ, ત્રીજું ટ્રાન્સપોર્ટેશન ઓફ ગુડ્સ, ટ્રાન્સપોર્ટેશન ઓફ પેસેન્જર, અને પાંચમું ઇન્સ્યોરન્સ. યસ ઓર નો? આ 5 સર્વિસીસ જે છે દરેકમાં ઇફ ધ રિસિપિયન્ટ ઇઝ રજિસ્ટર્ડ
location of such recipient. But if recipient is unregistered, so performance ma where services is actually performed. Organization of event માં જો unregistered હોય તો location where event is actually organized. Event is organized outside India, then place of supply is equal to location of recipient. But also refer rule 5. કારણ કે એક કરતા વધારે સ્ટેટમાં હોય તો હું તમને કંઈક અલગ કહી શકું છું. Yes or no? Yes. Transportation of goods including mail and courier. આ તો ખબર જ છે પણ recipient is unregistered. The location where such goods are handed over for transportation. તમે જ્યાંથી goods મોકલ્યા કે value આ transportation કરો ઈ except goods transported outside here, the location of destination of goods is place of supply. Transportation of passenger આ તો આમ જ છે registered હોય તો unregistered હોય તો જ આ બે ભાગ પાડવાના. registered હોય તો passage માં શું છે? passage માં તે recipient જ છે. yes or no? પણ passenger transportation services હોય location where such recipient embarks એટલે starts for a continuous journey, begins the continuous journey. અને right to passage હોય address available હોય on record તો location of recipient એનું address હોય, address not available તો location of supplier. અને insurance એ તો general rule જેવું જ છે કે recipient is registered, location of recipient unregistered તો location of recipient in the records of the supplier. આમાં ખાલી general rule થી ફરક એટલો પડે છે કે અહીંયા એવું નહીં હોય કે address is not available on records, address available હશે. yes or no? yes. આ જ વસ્તુ હવે પેલા મોડ્યુલ માંથી સમજી લઈએ, કોશિશ કરીને રૂલ 5 પણ સમજી લઈએ અને પછી તમને લોકોને આ બોર્ડ ની હવાલે કરી દો જેનાથી તમે આખું કોપી કરી શકો. યસ, ચાલો સૌથી પહેલા કમ ઓન ટુ સોરી 4.33 ટ્રેનિંગ એન્ડ પરફોર્મન્સ અપ્રેઝલ ત્યાંથી શરૂ કરવું પડશે ને. 4.33 ઈ બેર સેક્શન છે. ચલો ભાઈ, સેક્શન 12 સબસેક્શન 5 ટ્રેનિંગ એન્ડ પરફોર્મન્સ અપ્રેઝલ સર્વિસીસ. The place of supply of service in relation to training and performance appraisal depends upon whether the supply is B2B or B2C. હું તમને ઈ જ કરાવું છું, આખામાં ઈ જ છે. Yes, if B2B supply, that is where the recipient of service is registered person, the place of supply is the location of such person. And however, in case of B2C supply, where the recipient of service is unregistered, the place of supply is the place where service is actually performed. Yes or no? Yes. So Mr. Suresh, unregistered person based in Noida, signs up with excellent linguistics, New Delhi, for receiving the training on English speaking at their New Delhi center. Since the recipient is unregistered, the place of supply is location where services are provided, that is New Delhi. Atlu done? Chalo bhai, quiz time. DEO consultants Kolkata imparts GST training to accounts and finance personnel of Sun Cements Limited, Guwahati, Assam. Okay, registered office at companies Mumbai, Maharashtra. Okay, e registered છો, ગુવાહાટી આસામ વાળું registered છે અને ઈ લોકોએ ટ્રેનિંગ કરી ક્યાં દીધી છે? મુંબઈ મહારાષ્ટ્રમાં, which is also registered under GST, but the contract is entered with Guwahati office. Yes or no? એટલે ડીઓ કોલકાતા વાળાએ ગુવાહાટી વાળા સાથે કોન્ટ્રાક્ટ કર્યો. In the given case, place of supply is Assam. Yes or no? Obviously, કેમ? Recipient is registered. તો પછી location of such recipient. મેં કોની હારે કોન્ટ્રાક્ટ કર્યો? ગુવાહાટી હારે. તો પછી ટ્રેનિંગ ક્યાં કરાવી છે એનાથી ફરક પડતો નથી. So B will be the answer. Yes. આટલું ડન. એની પછીનું એડમિશન છે જે એની પહેલાના ચાર્ટમાં કવર્ડ હતું. બાજુના પેજ પર ઓર્ગેનાઇઝેશન ઓફ ઇવેન્ટ્સ મળી ગયું. યસ ઓર નો? Yes. તો ઓર્ગેનાઇઝેશન ઓફ events for supply related to organization of events or assigning the sponsorship to such events. The place of supply depends on whether the supply is made to a registered person or unregistered. Where the such service is provided to registered person, the place of supply is location of recipient. Where it is provided to unregistered person, the place of supply is the location where the event is actually held. And if the event is held outside India, the place of supply is the location of recipient. બધું બોર્ડ ઉપર છે જ.
The event can be a cultural, artistic, sporting, scientific, educational or entertainment event. It can also be a conference, fair, exhibition, celebration or some other event. એટલે બધું આવી ગયું. Yes or no? જે કોઈ place of supply of service ancillary to organization of such type of events or assigning of sponsorship to such event is also determined under subsection 7 of section 12. જો માની લો કે એવા ઇવેન્ટ ની અંદર કોઈકને સ્પોન્સરશિપ આપી તો એની સાથે કનેક્ટેડ જ થયું ને એન્સિલરી. એ બધામાં એવું જ છે કે જે એની એન્સિલરી હોય એ એની માટે ઈ જ થઈ જશે. ડન. The provision can be summarized as under the summary કરીને ટેબલ જેવું બનાવી દીધું. આપણી પાસે ચાર્ટ છે. હું સીધું એક્ઝામ્પલ 22 રીડ કરું. તો mega events and event management company at New Delhi organizes an award function for Shah Diamond Merchants of Ahmedabad, જે શું છે રજિસ્ટર ઇન ગુજરાત એટ મુંબઈ. ઓકે, એટલે ઈ લોકોએ ઓર્ગેનાઇઝેશન એવોર્ડ ફંક્શન નું ક્યાં કર્યું હતું? મુંબઈમાં. પણ રિસિપિયન્ટ કોણ છે? શાહ ડાયમંડ, જે રજિસ્ટર્ડ છે ગુજરાતમાં. તો પ્લેસ ઓફ સપ્લાય શું થશે? અહેમદાબાદ, ગુજરાત. Yes or no? Yes. Mega events of an event management company in New Delhi organizes an award function for Shah Diamond Merchants of Ahmedabad registered in Gujarat in Mauritius. Since the recipient is registered person, નહીં એવું કઈ વિચારવાનું નથી. Recipient registered હોય તો outside India એટલે આ India હું India અમદાવાદ જ થાય. યસ. પણ આ શાહ ડાયમંડ જે છે ઈ અનરજિસ્ટર્ડ હતો તોય અમદાવાદ થાય. કારણ કે ઇવેન્ટ ઇઝ એક્ચ્યુઅલી હેલ્ડ આઉટસાઇડ ઇન્ડિયા. તો લોકેશન ઓફ રિસિપિયન્ટ. યસ ઓર નો? એની ક્વેશ્ચન ફ્રેમ કરવામાં ભૂલ. બરાબર. એને અનરજિસ્ટર્ડ રાખવાનો હતો પણ તોય એમ બતાવવાનું. તોય ક્યાં આવશે? લખો ત્યાં. If it is even if he is unregistered, the place of supply will be Ahmedabad. આટલું ડન. If event is held in more than one state or union territory, એક કરતા વધારે સ્ટેટ કે યુનિયન ટેરિટરીમાં ઇવેન્ટ ઓર્ગેનાઇઝ થયો તો if the event is held in more than one state or union territory and a consolidated sum amount is charged, consolidated એટલે ભેગી amount charge કરી હોય for services relating to such event, the place of supply of such service is deemed to be in each of the respective states or union territory in proportion of the value of service determined in terms of contract or agreement entered into this. ઠીક છે. તમારા વચ્ચે કોન્ટ્રાક્ટ એગ્રીમેન્ટ હોય તો કોન્ટ્રાક્ટ એગ્રીમેન્ટ અકોર્ડિંગલી થશે. પણ પ્રોબ્લેમ તો ત્યારે જ થાય ને જ્યારે કોન્ટ્રાક્ટ કે એગ્રીમેન્ટ ના હોય. તો જો તમારો કોન્ટ્રાક્ટ કે એગ્રીમેન્ટ નથી તો the above provision is applicable only when the recipient is unregistered. As for the recipient registered, the place of supply is location of such recipient. તમે અલગ અલગ જગ્યાએ આ લાગવાનું ક્યારે છે? રૂલ 5 લાગવાનો અહીંયા જ છે. અનરજિસ્ટર્ડ. રજિસ્ટર્ડ હોય તો કઈ લાગવાનું જ નથી. તો એનું જ રૂલ થઈ ગયો. યસ ઓર નો? હા કે ના? તો જો the manner of determining proportionate value of service in the absence of a contract or agreement. Okay, કે છે in the absence હવે કઈ proportion કરાવશે તો in the absence of a contract or agreement between the supplier and recipient of service, the proportionate value of service is made in different states or union territories where the event is held is computed in accordance with the rule 5 of the GST by application of generally accepted accounting principle. Generally accepted accounting principle એટલે US GAAP. અરે ના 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 એટલું બધું કે US GAAP થોડા GST માટે શીખવા જવું. નોર્મલ જે અકાઉન્ટ્સમાં લોજિક રીતે લગાડતા હોય તમે અકાઉન્ટમાં શું વિચારો કે આટલું એ કર્યું આટલું એ કર્યું કંઈક તમે કંઈક બેસિસ પર પ્રપોર્શન કરી નાખો એવું કરી દેવાનું. જો 24 and event management company હમણાં સમજાયું છે. Moonlight Events Private Limited has to organize some promotional events in states S1 and S2 for the recipient Mr. Atmaram જે unregistered છે. આત્મારામ રજિસ્ટર્ડ હોય તો કઈ વિચાર જ નતો કરવાનો. 3 events are to be organized. હવે 3 ઇવેન્ટ છે 3 તો તમે અકાઉન્ટિંગ બે માટે અલગ કરો, એક માટે અલગ કરો, એક માટે અલગ કરો, એક માટે અલગ કરો, એક માટે દરેકનું અકાઉન્ટિંગ ઇવેન્ટ વાઇઝ અલગ અલગ હોય. હું એઝ અ પર્સન વિચારતો કયા ઇવેન્ટમાંથી કેટલું કમાણો તો અકાઉન્ટિંગ અલગ કરું ને.
એમ કે છે 3 events are to be organized in S1 and S2. They charge consolidated, sorry, 3 events are to be organized in S1 and 2 in S2. Okay, એટલે 3 નું અકાઉન્ટિંગ S1 માટે કરીશ અને 2 નું અકાઉન્ટિંગ હું S2 માટે કરીશ. They charge a consolidated amount of 10 lakh rupees from Mr. Atmaram. કયા રેશિયોમાં? 3:2. That easy? Yes. જો ઈ ચાર્ટમાં ભલે કવર નથી થતા રૂલ્સ, પણ એમાં કઈ હોતું નથી. પ્રપોર્શન કરવાનું બેસિસ બહુ સિમ્પલ છે. Yes or no? So the place of supply of services in both the states S1 and S2 states the S1 and S2 say the proportion arrived by the application of generally accepted accounting principle is 3:2. Sorry, the service shall be deemed to have been provided in the ratio of 3:2 in S1 and S2 respectively. The value of service provided thus will be apportioned as 6 lakh in state 1 and 4 lakh in state 2. Yes, chalo quiz time. Grand wedding planners Chennai is hired by Laddu Singh. He unregistered person છે based in Hyderabad to plan and organize his wedding. Okay, the place of supply is blank if wedding is to be held in New Delhi. And blank if wedding is to be held in CHL outside India. તો લોકેશન ઓફ રિસિપિયન્ટ એટલે હૈદરાબાદ આવ્યું તેલંગાણામાં, પણ જો કે અહીંયા હૈદરાબાદ જ કર્યું, તમારી પાસે એક્સપેક્ટ નથી કર્યું. થેન્ક યુ. સો આન્સર વિલ બી A. ન્યૂ દિલ્હી એન્ડ હૈદરાબાદ. Up to done. Next one is this. ચલો આ રૂલ સાથે ભણી લીધું. Next one is transportation of goods including mail and courier. ચલો, so transport the supply of service by way of transportation of goods including by mail or courier etc. provided to registered person is the location of such person. However, where such service is provided to an unregistered person, the place of supply is the location at which such goods are handed over for their transportation. Yes or no? Yes. If the goods are transported outside India, the destination of such goods is the place of supply. Goods outside India હોય તો destination ની ગણાય છે place of supply. Done. Example 25, 26, 27, 28, 29 છે. Yes or no? 25 છે. Messrs. Sukhiram Private Limited is registered company in New Delhi. It sends its courier to Pune through Messrs. Brew Air Courier Service. The recipient being registered person. Sukhiram કેવા છે? Registered. અને એ કંપની ક્યાં છે? દિલ્હીમાં. તો પછી the place of supply is the location of the recipient in New Delhi. Yes or no? Mr. Bindisa, an unregistered person. Unregistered. New Delhi sends courier to his brother in Amritsar, Punjab. નહીં તો એને મોકલ્યું ક્યાંથી હશે? દિલ્હીથી. Recipient unregistered છે તો place of supply is location where the goods are handed over for the transportation, that is New Delhi. Pine Labs Private Limited, a GTA based in Kanpur, Uttar Pradesh, જ્યાં હડતાલ નથી, is hired by Hazel Enterprises. Yes. Registered supplier in Kanpur. Okay. To transport its consignment to buyer in Delhi. નહીં પેલો registered જ છે. Recipient being registered, the place of supply is location of recipient, that is Kanpur. હા કે ના? Sukhvinder Transport Private Limited, a goods transport agency based in Noida, Uttar Pradesh, is hired by Chaya Trade Links, registered supplier in New Delhi, again registered, to transport its goods to a buyer in Kanpur. नहीं, Delhi. The recipient being registered, the place of supply is location New Delhi. आवा तो 20 बनाए कोई एग्जांपल है. Mr. Shrikant, a manager in a bank, is transferred from Bareilly, Uttar Pradesh to Bhopal, Madhya Pradesh. उत्तरवादी सीधा मध्य में ट्रांसफर થઈ ગયો છે. Mr. Shrikant's family is stationed at in Kanpur, Uttar Pradesh. એટલે અત્યારે ક્યાં રહે છે લોકો? કાનપુર. ઓકે, હવે આ ભાઈ તો જોબ કરે છે, તો રજિસ્ટર્ડ હોય જ નહીં. Yes or no? He hires Goel Carriers of Lucknow, Uttar Pradesh, registered in Uttar Pradesh, to transport his household from Kanpur to Bhopal. So recipient being unregistered. એટલે goods ક્યાંથી ઉપાડ્યા? કાનપુરથી. તો place of supply is location where the goods are handed over for the transportation. That is જ્યાં હડતાલ નથી, is કાનપુર. સંભળાય તો ને? Passenger transportation services. Passenger transportation services. આ વાળો ચાર્ટ અગેન જો એને સિમ્પલી કીધું છે લોકેશન બે એને પાર્ટ પાડી આપેલા પેસેન્જર એને ચાર્ટ બનાવવાની ટ્રાય કરી જોયું
passenger transportation and issue of right to passage for future use and the point of boarding not known at the time of issue of right to passage. એવું મળ્યું કઈ? Yes. So recipient is registered, the location of the recipient is unregistered. So location where the passenger embarks for a conveyance for a continuous journey શેમાં? passenger transportation માં. અને passage માં if the address of the unregistered person is available on the records of the supplier, the location of such unregistered person. And if in other cases the location of supplier of service. The return journey is treated as a separate journey even if the ticket for onward and return journey are issued at the same time. એ તો સીધી વાત છે. એક ટિકિટ હોય પણ રિટર્ન જર્ની અલગ હોય તો રિટર્ન જર્ની ને અલગ જ ગણવામાં આવશે. Yes. For example, 430 Mr. Amar, registered person in New Delhi. Amar કેવો છે ભાઈ? Registered. Travels from Mumbai to Bengaluru in air jet flight. પણ એ registered person છે. Registered દિલ્હીનો ક્યાંથી ફ્લાઇટ ઉડે છે, ક્યાં પહોંચે છે ઈ જોવાની જરૂર નથી. લોકેશન શું થશે? દિલ્હી 31 મિસ્ટર સુબ્રમણ્યમ સ્વામી. યસ. Unregistered person in Chennai has come to Delhi on a vacation. એ દિલ્હી વેકેશન કરવા, ચેન્નઈ વાળો દિલ્હી વેકેશન કરવા. He buys a prepaid Delhi metro card from Delhi Metro, New Delhi for hassle-free commute in national capital city. બધા એરિયામાં અગવડ વગર ફરી શકે એટલે એને કાર્ડ પરચેસ કરી લીધું છે. Recipient being unregistered, the place of supply is the address of Mr. Subramaniam, that is Chennai. If address of Subramaniam is not available with the Delhi Metro, then the place of supply will be location of the supplier of service, that is New Delhi. આટલું ડન? બરાબર છે બધું? બરાબર. ચાર્ટ પ્રમાણે બેસી ને. Mr. Shyam, an unregistered person based in Gurugram, Haryana. क्या बैठो भाई? Gurugram, Haryana. Books a two-way air journey ticket from New Delhi to Mumbai on 5th December. He leaves New Delhi on 10th December in a late night flight and lands in Mumbai the next day. Okay, એટલે દિલ્હીથી મુંબઈની ટિકિટ લીધી હતી 5 તારીખે પણ 10 તારીખે ભાઈએ ફ્લાઇટ પકડી અને દિલ્હીથી ક્યાં પહોંચી ગયો? મુંબઈ. He leaves Mumbai on 14th December in the morning flight and lands in Delhi on the same day. કઈ વાંધો નહીં. The return journey is treated as separate journey. હવે આ unregistered હોય તો પહેલી વખતે ક્યાંથી બેઠો તો? દિલ્હીથી. તો place of supply દિલ્હી. બીજી વખતે ક્યાંથી બેઠો? મુંબઈ. Place of supply મુંબઈ. કારણ કે return journey અલગ journey ગણવાની. હા. અને examples of right to passage for future use, point of boarding not known at the time of issue of right issue. So again, airline may issue seasonal tickets containing say 10 vouchers which could be used for travel between any two location in the country. Airlines વાળા એમ કીધું હોય કે અમે તમને આટલા કિલોમીટર વાળા આવા 10 વાઉચર આપીએ, તમે અલગ અલગ જગ્યાએ યુઝ કરી શકો આટલાથી આટલી જર્નીમાં. તમે એક હારે 50,000 ભરી દો તો તમે આવી રીતે યુઝ કરો તો ચાલે. યસ. આટલું સમજાશે તો ઈ પહેલું રાઈટ ટુ પાસેજ જેવું થયું. અને the card issued by New Delhi Metro could be used by person located in Noida or New Delhi or Faridabad. So without the New Delhi Metro being able to distinguish the location of journey at the time of receipt of payment. કારણ કે નોઈડા છે ને દિલ્હીને એક્ઝેક્ટ અડીને છે પણ ઈ થઈ ગયું શું? ઉત્તર પ્રદેશ. સમજાય ને? એટલે તમને ખબર નથી કે ક્યાંથી યુઝ કરશે. આટલું સમજાણું. પછીની બે સર્વિસીસ તો પછીના ચાર્ટ્સ પર એમ આવવાની છે. છેલ્લું છે આજે હવે આપણું બાકી રહ્યું ઇશ્યુ છે ઇન્સ્યોરન્સ સર્વિસીસ which is given there on page number 4.46. So again the place of supply of insurance service is the location of recipient when provided to a registered person. Unregistered person હોય તો location of recipient of service in the records of the supplier of services. એટલે ઈ શું location of recipient અચ્છું ગમે તે કરો. Mr. Shantaram, CEO of Shore Limited Mumbai, a company registered in Maharashtra, buys insurance cover for the inventory stored in company's factory located at Mumbai from excellent insurers Chennai, registered in Tamil Nadu. The place of supply is the location of registered person, that is Mumbai. And then Miss Barbie, unregistered resident of Kolkata, goes to her native place Patna. Barbie Patna ની છે. So Bihar and buys a medical insurance policy for her parents there from Safe Insurance Patna, registered in Bihar. The place of supply is the location of recipient of service that in the records of the supplier, that is આટલું ડન. સો આ તમારા માટે છે, તમે કોપી કરી શકો છો. બાકી આજે આપણે આટલું રાખીએ છીએ. થેન્ક યુ એવરીવન.